કનોડાના પટેલ કેવા ભાઈ કેવા તે હું ભાઈની માતા છું ભાઈ. હોંથોળોથી વાગણું કર્યું છે, મેં હોંથોળથી વાગણું કર્યું છે ભાઈ. હું લેબડાનો ગોગો હશું, હું સધી હશું, હું બાવાનો ભણાયેલો ગોગ હશું, હું બાવાની ભણાયેલી સધી હશું ભાઈ. તે મારા ગોગાના લેબડાના રોમ એવું બોલું ભાઈ, મારી સધીના રોમ એવું બોલું. તે સદાય માટે બુવાજી આ ગોગાનો જેને જેને સજ જોયું હોય, જેને તેજ જોયું હોય એને જ ખબર હોય. આ સદીનું જેને સજ જોયું હશે અને તેજ જોયું છે એને જ ખબર હશે. આખું દુનિયા ગોમ સાફ થઈ ગયું, આ બે જ વધ્યો. હું કીધું ભાઈ ગોમના પાદરમાં ખાલી આ બે જ વધ્યો, બીજું કોઈ વધ્યું નહીં. ચંકુ આખું નથાળી સાફ થઈ ગયું, પણ આ ગોગુન સધી બે જ વધ્યો. પણ જેને જેને ઓળખી ચંકુ અમે મેળી ઓળખી ગયા, પણ એને કોઈ દર ભૂલ્યા નહીં. ચંકુ અખો પાતર ના હોત, જો હોંથોળમાંથી ગરાસીઓનો પટેલોનો કજ્યો થયો ને આ બે ના હોત તો પટેલ ના વધોત. ચંકો રફોકા પડતા કરતા આયા છીએ અને ગોગા સધીએ કર્યું છે ભાઈ. તે પણ જેની જેની રહેણી કેણી, જેનો જેનો જેવો વિશ્વાસ, કોકનો ગોગા સધી ઉપર હોય તો કોકનો મેળી ઉપર હોય. પણ જેવું જેવો વિશ્વાસ હશે, ભરોસો હશે, એવો મારા નવનાથ જોગીની મેળીના ભરભુ બોલતા હશી, મારા નવનાથ મેળીના રોમ બોલતા હશી, હર્ષિત મારા સેવકોને મજા બોલતી હશું. કોઈ દર મજામાં ખોમી નહીં રાખતી હોય. ગોગો સધી કોઈ દર ખોમી નહીં રહેવા દેતો હોય. કર કુવાસી કોઈ દર ખોમી મારો રોમ નહીં રહેવા દેતો હોય ભાઈ. એ રાજન કાપડા વગાડો, હું નવનાથ જોગીની ભણાયેલી મેળી છું. મારી જોગીના સમાતના મજા બોલું. આ ગોગો સધી હસી રહ્યો અને સદાય માટે હસતો રહે એવું મારા મેળીના રોમ બોલું ભાઈ. જેવો જેવો વિશ્વાસ છે એવું એવું દેવ હસતું રહે ભાઈ. ચંકુ જગતમાં એવું કર્મમાં તો દરેક એવો કાર્ય નહીં કે બધો આ દેવ કરી દે, પણ કોઈ કર્મની ગતિ એવી હોય તો ના એ થાય. શું કીધું ભાઈ? ખીનાદાર દેવને તમે એવું કહેવા જો કે ચમ ના કર્યું, ચમ કોઈ ખરીદેલું તો હ ને ગીરવે તો રાખ્યું નહીં આપણા તો. શું કીધું ભાઈ? તે એની મરજી હોય, કર્મનું ગતિનું હોય તો ના એ થાય. શું કીધું ભાઈ? પણ એના વિશ્વાસે રહો રાજન કાપડા, તો જે દુઃખ આવ્યું હોય એ દુઃખનો વાયરાનું તમને ખબર ના પડે. એ દુઃખનો વાયરો જતો રહે અને સુખનો વાયરો ચાણા. મારા જોગીની ભણાયેલી કાળજો ઘડી ઘડી પૂછે ચાણ આવશે રોમ તારા. કાળજો ઘડી ઘડી પૂછે ચાણ આવશે રોમ તારા. આજ કરા કટકા કે કોઈ નૂર બનાયા.
તો ગમે તેવો પ્રસંગ કરો તો કોમનો નહીં. આ ગોગો સદી એવું કહી રહ્યું જગતમાં તમારા કુળના દીવાની ઓળખણ ના હોય તો સુધી તમે દુનિયાનું ગમે તેવું કરો તો કોઈ કોમનું નહીં. પણ હું હોંથોડથી વાગણું કર્યું હશે અને મારા ભાઈ બેઠા હશે તે જગતમાં હું ગોમ ટોટે તમારી ચોટીની ધણિયાની ચામુંડ બેઠી છે. હું ચામુંડ ઘટ પાવાની માતા હશું ભાઈ અને હું ગોતર દેવી આ હોંથોળોની ગોતર દેવી છે કોકદાર હોટીઓ એ રમાતી છે. હા નીના ખેલ રચીને હું મેળી સદાય માટે ભેળી લઈને હેઠતી છું ને એટલે મોટપ ગવડાવી દીધું હશે. હું કીધું ભાઈ મારી કુલનો દીવો કાળકાનો ભેળી લઈને હેઠતી હશે જગતમાં બોલું એટલું મારો ચામુંડનો કાળકાનો દીવો ભેળો રહીને પાર પડાવતો હશે. તો આ ગોગો સધી એવું કે એક દાડો ચામુંડ કાળકાનું એ કોક દાડો હોંથોળમાં જઈને એક નારિયો લાલજો એટલે જોજો વાયકન દુનિયા નહીં માય વસ્તી નહીં માય ચમકો કાળકા ચામુંડ તો એમનું હજાઈને બેસી જઈ હે ઓય હજાવાની જરૂર ચમકો એ તો કરોડ કરોડનો મંદિર બનાવીને બેસી જઈ હે તે કોક દાડો એના પાર નમજો એટલે એથી પાવર છૂટશે એટલે હવા 100 કરોડ પાવર છૂટશે ભાઈ. અન મારા મેળીના પ્રભુ સદાય માટે તમારા ગોગા સદીના દીવક અમે સદાય માટે વેડા વાડેલી રહેશે હું મારા મેળીના પ્રભુ બોલું ભાઈ. બોલતા કર્યા જગ હોબળતું રહ્યું ઓય અમે નથી કર્યું બધું આપોયા થઈ ગયું. યોગેશ ભાઈ કે આ કોકાએ બનાવ્યું અમે નથી કર્યું ઓય આપોયા થઈ ગયું. તારીને હારને તું ગુરુ કે જેવા પાઠ ભણાયા શિક્ષણ ભાઈ કે જેવા પાઠ ભણાયા કાચ કેરા કટકાથી કોઈ નૂર બનાયા ભૌમિક ભાઈ કે કોઈ નૂર લો ભાઈ હવના મજા મારી ગોવા છે મજા અને સદાય મજા રહે છે એવું મારા ગોગા સદીના રોમ કહી મારા નવના જોગીની ભણાયેલી મેળીના રોમ બોલું છે. કોઈ દાડો આ દીવો અંધારું નહીં થાય એવું મારા મેળીના રોમ